जुगल किशोर राधा कृष्ण प्राण मोर युगल किशोर। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम बधाने। तो शुरुआत करिए। श्री श्री राधा गोविंदना चरणों में प्रणाम करी अने शुरुआत करिए। एमना आशीर्वाद लईए, गुरुना आशीर्वाद लईए। आपणा क्लास में मंगलता ने वधावीए। श्रीला प्रभुपादनी जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिने इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे। બધા બોલજો સાથે। હરે રામ હરે રામ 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 હરે હરે। हरे कृष्ण हरे माताजी, कृष्ण दंडवत प्रणाम बधाने। हरे कृष्ण। ओम नमः स्वागतम। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नारायणं नमस्कृत्य नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं देवीं सरस्वतीं सरस्वतीं व्यासं व्यासं ततो ततो जयामुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां स्वकथः कृष्ण कृष्णः पुण्यश्रवणकीर्तनः। पुण्याश्रवणकीर्तनः। हृद्यन्तः स्थो यभद्राणि विधुनोति सुहृत्सताम्। विधियन्तः स्तोः भद्राणि भद्राणि विदुनोति विदुनोति सुहृद्यताम्। सुहृत्सताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्रायेषु नष्टप्रायेषु अभद्रेषु अभद्रेषु नित्यं
नित्यं भागवत सेवया भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवत्या भगवत्या उत्तमश्लोके भवति भक्तिर्भवति नैष्ठिकी। તો ઉત્તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ જ આપણા જીવનનું પરમ લક્ષ્ય છે. નિત્યમ ભાગવત સેવાયા કરવાથી આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે અને નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તરફ આપણે આગળ વધી શકીએ છીએ. હરે કૃષ્ણ પ્રભુ. માતાજી, આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ બોલશો. હરે કૃષ્ણ માતાજી. હરે આનંદ કૃષ્ણ. પ્રદા ગોપાલિની માતાજી, કીર્તિ ભવસાર માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, હિરણમય કેશવી માતાજી, નેહલ પંચાલ માતાજી, મોના અંધારિયા માતાજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, મિત્ર વિંદા સુમુખી દેવી માતાજી, આશા માતાજી, શોભના માતાજી, દીપ્તિ માતાજી, હેતલ વસિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, સ્વાતિ માતાજી, નીલપા ચૌધરી માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, દેવયાની ઝાલા માતાજી, ભૂમિ જોશી માતાજી, શ્રેણી પટેલ માતાજી, કલાવતી કરુણાદેવી માતાજી, જીજ્ઞા ગુજરાતી માતાજી, ઉષાબેન સુરત માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ઈલા સોની માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી, હરિપ્રિયા વિમલા દેવી માતાજી, સ્વભક્તિ શ્રેયા દેવી માતાજી, અંકિતા પટેલ માતાજી, વ્રજરાણી વિનીતા દેવી માતાજી, હિરલ રામાનુજ માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરલ પાઠક માતાજી, નૈના નડિયાદરા માતાજી, શશી ઉદેશી માતાજી, નિર્મલા બારોટ માતાજી, હેમલતા સોરઠિયા માતાજી, જ્યોતિ વડગામા માતાજી, જિગીશા પટેલ માતાજી, મીરા ભટ્ટ માતાજી, નિકિતા મોદી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, કૃષ્ણ કૃપાલય પ્રભુજી, રતિલાલ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, વિશ્વ સોરઠિયા પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, રાજેન્દ્ર પઢારિયા પ્રભુજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, કમલ પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, મોહનસિંહ વાલસિંહ બારૈયા પ્રભુજી, ભાવસિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, મિહિર વાલંબિયા પ્રભુજી, ગૌર ગુરુનાથ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, નયનેશ કરકર પ્રભુજી. ટોટલ 61 છે માતાજી. કોઈના નામ જી. બાકી રહી ગયા હોય તો માફ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી તમારી સેવા બદલ. અને ખૂબ સુંદર સેવા કરી રહ્યા છો માતાજી તમે. તો અમરીશ પ્રભુ, કીર્તિમાન પ્રભુ, ઉર્મિલા માતાજી, તો બહુ અઘરી છે આ સેવા. અને કોસ્ટન એક સરખું એના ઉપર ધ્યાન આપવું અને બધાના નામ નોટ ડાઉન કરવા. કોઈ થોડી વાર માટે આવે, કોઈ વાર વધારે વાર બેસે હોય ને બધાના ઉપર ધ્યાન રાખીને અને તે છતાં બી પોતાની સાધના કરતા કરતા આ બધું કરવું એ બહુ ડિફિકલ્ટ છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી તમારી સેવા બદલ. જસ્ટ અ મિનિટ. તો આજે આપણે સ્ક્રીન દેખાય છે ને બધાને? હા માતાજી. જી, થેન્ક યુ પ્રભુ. તો આજનો આપણો શ્લોક છે સ્કંદ 2 અધ્યાય 8 શ્લોક ક્રમાંક 2. एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां वर हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः. તો શરૂઆત કરીએ.
एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां वर एतद् एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वं तत्त्वविदाम्बर तत्त्वविदाम्बर हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां वर एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदाम्बर तत्त्वविदाम्बर हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः कथालोकसुमङ्गलाः एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां वर एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदाम्बर हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः प्रभुजी एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदाम्बर एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वं तत्त्वविदाम्बर तत्त्वविदां वर हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः वीर्यस्य कथालोकसुमङ्गलाः एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदाम्बर एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां वर हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदाम्बर एतद्वेदितुम् इच्छामि तत्त्वं तत्त्वविदां वर हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदाम्बर तद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां तत्त्वविदाम्बर हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः हरेरद्भुतवीर्यस्य कथालोकसुमङ्गलाः एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां वर
वेदितुमिच्छामि तत्त्वविदां हरेरद्भुतवीर्यस्य कथालोक सुमङ्गलः एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां वर एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां वर हरेरद्भुतवीर्यस्य कथालोक सुमङ्गलः हरेरद्भुतवीर्यस्य एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां वर हरेरद्भुतवीर्यश्च कथालोक सुमङ्गलः हरेरद्भुतवीर्यस्य कथालोक सुमङ्गलः एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां वर एतद्वेदितुमिच्छामि तत्त्वं तत्त्वविदां वर हरेरद्भुतवीर्यस्य कथालोक सुमङ्गलः हरेरद्भुतवीर्यस्य कथालोक सुमङ्गलः હરે કૃષ્ણ. કોઈને હજી શ્લોક બોલાવો છે? માતાજીને કોઈને રહી ગયું હોય? સ્ક્રીન દેખાય છે ને? હજુ શેરિંગ જ થાય છે, માતાજી આવી નથી. આવી નથી. હવે દેખાઈ રહી છે ને? જી હા, હવે દેખાય છે માતાજી. હા. એતત આ વેદિતુમ જાણવા, વેદિતુમ જાણવા, ઈચ્છામી હું ઈચ્છું છું, ઈચ્છામિ હું ઈચ્છું છું, તત્વમ સત્ય, તત્વમ સત્ય, તત્વવિદામ પરમ સત્યને જાણનારાઓમાં, તત્વવિદામ પરમ પરમ સત્યને જાણનારાઓમાં, વર હે શ્રેષ્ઠ, વર હે શ્રેષ્ઠ હરે હે ભગવાનની, હરે ભગવાનની અદ્ભુત વીર્યસ્ય જે અદ્ભુત શક્તિઓથી યુક્ત છે તેની, અદ્ભુત વીર્યસ્ય જે અદ્ભુત શક્તિઓથી તેની યુક્ત છે. કથા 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 લોક સર્વલોક માટે, લોક સર્વલોક માટે સુમંગલાહ શુભંકર
સુમંગલાહ શુભંકર શુભંકર અનુવાદ શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદની જય. રાજાએ કહ્યું, અદ્ભુત શક્તિઓથી સંપન્ન ભગવાન શ્રી હરિની જે કથાઓ ત્રણેય લોકના સર્વ જીવાત્માઓ માટે શુભંકર છે તે હું જાણવા ઈચ્છું છું. તો ભાવાર્થ માટે બે જણાએ હાથ રેઝ કર્યો છે. યસ હિરલ માતાજી જી મેં તો વાંચ્યું છે માતાજી. હા ઓકે હિરલ માતાજી વાંચો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભાવાર્થ શ્રી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ દ્વારા શ્રીલા પ્રભુપાદની જય. પરમેશ્વરની દિવ્ય લીલાઓથી સભર શ્રીમદ ભાગવતમ સર્વ લોકમાંના બધા જીવાત્માઓ માટે ખરેખર શુભંકર છે. જે મનુષ્ય તે અમુક સંપ્રદાયના હોવાનું માને છે તે અવશ્ય ભૂલ કરે છે. ભગવાનના સર્વ ભક્તો માટે તો શ્રીમદ ભાગવતમ સાચે જ બહુ પ્રિય ધર્મગ્રંથ છે. એટલું જ નહીં, અભક્તો માટે પણ તે શુભ છે. કારણ કે તે સ્પષ્ટ જણાવે છે કે માયા શક્તિના મોહમાં ભમતા અભક્તો પણ જો શ્રીમદ ભાગવતમની કથા ગુરુ શિષ્ય પરંપરા દ્વારા ભગવાનનું પ્રતિનિધિત્વ કરતા સાચા સ્ત્રોત પાસેથી ભક્તિભાવ અને ધ્યાનપૂર્વક સાંભળે તો તેમનો માયાના પાશમાંથી ઉદ્ધાર થઈ શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. ખૂબ સુંદર રીતે ભાવાર્થ વાંચ્યો. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્યપાદાય નિતાય કૃપાપ્રદાયને ગૌરકથા ધામદયા નગર ગ્રામતારિણે શિલા પ્રભુપાદની જય. જય પતાકા ગુરુ સ્વામી મહારાજની જય. આપણે ચેપ્ટર 7 માં જોઈ ગયા કે બ્રહ્માજીએ નારદજીને ભગવાનની અવતાર લીલાઓનું વર્ણન કર્યું અને સુખદેવજીએ પરીક્ષિત મહારાજને આ બ્રહ્માજી અને નારદજી વચ્ચેનો સંવાદ જે હતો એ કઈ સંભળાવ્યો. પરંતુ આપણે જોયું કે અવતાર લીલાઓનું વર્ણન જે છે એ સંક્ષિપ્તમાં બ્રહ્માજીએ વર્ણવ્યું નારદજીની સામે. તો પરીક્ષિત મહારાજ હજી સંતુષ્ટ નથી થયા અને સુખદેવજીને કહી રહ્યા છે હજી વધારે હરિકથાનું વર્ણન હું જાણવા ઈચ્છું છું. અને સાથે એમને બીજો એક પ્રશ્ન કર્યો કે જે બ્રહ્માજીએ નારદજીને ભગવાન વિશે જે જ્ઞાન આપ્યું અને આ અવતાર લીલાઓનું વર્ણન કર્યું અને ભગવાનના દિવ્ય ગુણોને વર્ણવ્યા તો એ કોની કોની સમક્ષ નારદજીએ એમને વર્ણવ્યા અને કેવી રીતે સમજાવ્યું. એટલે નારદજીએ ક્યાં ક્યાં અને કેવી રીતે આ ભગવાનના જ્ઞાનને વિતરિત કર્યું એ મને કઈ સંભળાવો એવું પરીક્ષિત મહારાજ સુખદેવજીને કહી રહ્યા છે. તો આ પ્રશ્ન સાથે ફરીથી 8મા ચેપ્ટરની શરૂઆત થઈ અને આગળ પણ પરીક્ષિત મહારાજ ઘણા બધા પ્રશ્નો કરે છે. આ ચેપ્ટરનું નામ જ આ અધ્યાયનું નામ જ છે પરીક્ષિત મહારાજ દ્વારા પ્રશ્નો. તો પહેલા શ્લોકમાં પરીક્ષિત મહારાજે પ્રશ્ન કરે છે. શ્લોક 2 થી 6 ના ક્રમાંક સુધી પરીક્ષિત મહારાજ શ્રીમદ ભાગવતમમાં આપેલી હરિકથાઓનું ગ્લોરિફિકેશન કરે છે અને એટલે કે શ્રીમદ ભાગવતમના ગુણગાન કરે છે 2 થી 6 શ્લોકમાં. અને શ્રીમદ ભાગવતમે આપણે જાણી જ ગયા છીએ કે ભગવાનનો શબ્દાવતાર છે. તો સુખદેવજીને કહે છે કે હરિકથા કહેવાનું ચાલુ રાખો કે જેથી હું શ્રી કૃષ્ણમાં મારું મન એકાગ્ર કરી શકું અને 3 ગુણોથી મુક્ત થઈ અને દેહ હું ત્યજી શકું. તો આ 2 થી 6 શ્લોકમાં પરીક્ષિત મહારાજ
હરિકથાઓનું અને શ્રીમદ ભાગવતમનું ગુણગાન કરે છે. એ પછી 7 થી 11 શ્લોકમાં પરીક્ષિત મહારાજ ભગવાન અને જીવ વિશેના પ્રશ્નો પૂછે છે, આત્મા પરમાત્મા વિશેના પ્રશ્નો પૂછે છે. એ પછી 11 થી 23 શ્લોકમાં પરીક્ષિત મહારાજ કાળ, કર્મ અને બીજા ટોપિક વિશે પ્રશ્નો કરે છે આ અધ્યાયમાં. એ પછી 24 અને 25માં શ્લોકમાં કહે છે સુખદેવજીને કે મેં જે પ્રશ્નોની જિજ્ઞાસા કરી છે એ પ્રશ્નોના ઉત્તર તો મને જણાવો અને એને સમજાવો, પરંતુ જે મારી જિજ્ઞાસામાં જે મારા પ્રશ્નો નથી આવ્યા એ પણ મને તમે સમજાવવાની કૃપા કરો. અને એ પછી શ્લોક 26માં પરીક્ષિત મહારાજ કહે છે કે હું તમારી વાણી રૂપ અમૃતનો આસ્વાદન કરવાથી મને કોઈ ભૂખ અને તરસની લાગણી થતી નથી. તો આપણે જાણીએ છીએ કે પરીક્ષિત મહારાજ જે 7 દિવસ એમને શ્રીમદ ભાગવતમનું શ્રવણ કર્યું તો એ નિર્જળા ઉપવાસ ઉપર હતા. એ કોઈ વસ્તુ ખાતા પીતા નહોતા અને સૂતા પણ નહોતા. 7 દિવસ કોન્સ્ટન્ટ એમને શ્રીમદ ભાગવતમનું શ્રવણ કર્યું. હવે અહીંયા એમને જરા પણ તકલીફ પડી નથી. અને એ પછી શ્લોક 27 થી 29માં સુખદેવજી પરીક્ષિત મહારાજના પ્રશ્નોથી ખૂબ પ્રસન્ન થાય છે અને પરીક્ષિત મહારાજનું બહુમાન કરે છે કે તમે ખૂબ સુંદર પ્રશ્નો કર્યા છે અને આ પ્રશ્નો જે છે એ આવનારી પેઢીઓ માટે પણ ખૂબ જેને કહેવાય ને કે પ્રેરણાદાયક રહેશે. અને એ પછી ચેપ્ટર 9માં સુખદેવજી અધ્યાય 9માં સુખદેવજી આ પ્રશ્નોના ઉત્તર આપશે પરીક્ષિત મહારાજના. તો આ હતી આખા ચેપ્ટર 8ની અધ્યાય 8ની સમજ. તો હવે આ શ્લોકમાં આજનો જે શ્લોક છે એમાં પરીક્ષિત મહારાજ કહે છે કે હરેર અદ્ભુત વીર્યસ્ય કથા લોક સુમંગલાહ. તો અદ્ભુત શક્તિઓથી સંપન્ન ભગવાન શ્રી હરિની કથાઓ ત્રણેય લોકના બધા જ જીવાત્માઓને માટે શુભંકર છે. સુમંગલાહ, ખૂબ સુંદર શબ્દ છે સુમંગલાહ, સુમંગલ કરવા વાળી છે હરિની કથાઓ, એવું અહીંયા પરીક્ષિત મહારાજ કહી રહ્યા છે. અને પ્રભુપાદ ભાવાર્થમાં સમજાવે છે કે હરિકથા કોઈ પણ સંપ્રદાયનો વ્યક્તિ હોય, અભક્ત હોય, બધાને માટે શુભંકર છે. પરંતુ જ્યારે એ ગુરુ શિષ્ય પરંપરામાં આવતા શુદ્ધ ભક્ત પાસેથી ધ્યાનપૂર્વક અને ભક્તિભાવપૂર્વક જો શ્રવણ કરવામાં આવે તો વ્યક્તિ મનુષ્ય એ માયાના પાશમાંથી છૂટી જાય છે. તો આ આજના શ્લોકની સમજ છે. તો આપણે જાણ્યું કે 2 થી 6 શ્લોકમાં પરીક્ષિત મહારાજ શ્રીમદ ભાગવતમના ગુણગાન કરે છે, ગ્લોરીફાય કરે છે. તો શ્રીમદ ભાગવતમ એ કોઈ સામાન્ય ગ્રંથ નથી. તો શ્રીમદ ભાગવતમ આપણને ખબર છે કે સુખદેવજી મહારાજ અને પરીક્ષિત મહારાજ વચ્ચેનો જે આ સંવાદ થયો એ 5000 વર્ષ પહેલા થયો અને આપણને શ્રીમદ ભાગવતમ મળ્યું. પરંતુ એવું નથી. શ્રીમદ ભાગવતમ એ અનાદિકાળથી અસ્તિત્વમાં છે. જ્યારથી ભગવાન છે ત્યારથી શ્રીમદ ભાગવતમ પણ અસ્તિત્વમાં છે. તો હવે જ્યારે બ્રહ્માંડ ઉત્પન્ન થઈ જાય છે, ગર્ભોદકશાહી વિષ્ણુમાંથી બ્રહ્માજીનો જન્મ થાય છે અને એ પછી બ્રહ્માજીને કાંઈ મળતું નથી એટલે પછી એમને ઓલા અક્ષર સંભળાય છે તપ, અને એ પછી તપ કરે છે બ્રહ્માજી, અને એ તપથી પ્રસન્ન થઈ અને ભગવાન બ્રહ્માજીની સામે હાજર થાય છે. અને એ જ્યારે હાજર થાય છે ભગવાન, ત્યારે ભગવાન બ્રહ્માજીને ચતુશ્લોકી ભાગવતમનું જ્ઞાન આપે છે. તો આ ભાગવતમ જે છે ત્યારે ભાગવતમ સૂત્રના રૂપમાં હતું. ચતુશ્લોકી ભાગવતમ આજે આ અધ્યાય આ સેકન્ડ કેન્ટોના 9મા અધ્યાયમાં આવશે ચતુશ્લોકી ભાગવત. આઈ થિંક 33 થી 36 શ્લોક
9મા ચેપ્ટરના આ સ્કંદના 2.9.33 to 36 ખૂબ સુંદર રીતે પ્રભુપાદે આ ચતુશ્લોકી ભાગવતમને સમજાવ્યું છે. તો ભાગવતમ અનાદિકાળથી અસ્તિત્વમાં છે, પણ ત્યારે આ રૂપમાં નહોતું ભાગવતમ. અત્યારે જે આપણે 18,000 શ્લોકોમાં આપણને આપ્યું છે આપણા ગુરુએ શીલા પ્રભુપાદજીએ, તો એ રૂપમાં નહોતું આપણી પાસે ભાગવતમ, પણ સૂત્રના રૂપમાં હતું. એટલે હવે સૂત્ર એટલે શું એ આપણે સમજીએ. તો સૂત્ર એટલે આપણે કોઈ પણ વસ્તુને જે લાંબી લચક ન કહેવી હોય તો આપણે એને શોર્ટ ફોર્મમાં કહીએ છીએ. તો આપણે ભૌતિક જગતમાં જેવી રીતે આપણે કહેવતોનો ઉપયોગ કરીએ છીએ ને, હા, કે કોઈ વસ્તુને નાના રૂપમાં કેવું હોય તો આપણે કહેવતનો ઉપયોગ કરીએ છીએ. હા, જેવી રીતે ના બોલવામાં 9 ગુણ, બોલે એના બોર વેચાય. હા, તો એના ઉપરથી માણસ સમજી જાય કે ભાઈ શું કહેવા માંગે છે. તો એવી રીતે આ આધ્યાત્મિક વસ્તુમાં જ્યારે આપણે જોઈએ કે આપણે કોઈ વસ્તુને નાના સ્વરૂપમાં કેવી હોય, સપોઝ એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ કે ભગવાન સચ્ચિદાનંદ વિગ્રહ છે, આનંદ સ્વરૂપ છે ભગવાન, હા, આનંદના સાગર છે. તો એના માટે આપણે એને ટૂંકું આપણે બોલવું હોય, શોર્ટ રૂપમાં બોલવું હોય તો આપણે શું બોલીએ? આનંદમયો ભાસ્યાત. હા, તો આ એનું ટૂંકું સ્વરૂપ છે કે ભગવાન આનંદમય છે, આનંદ સ્વરૂપ છે. આપણે પહેલા કેન્ટોમાં આ શબ્દને જોઈ ગયા. તો એવી રીતે આપણે બીજું લઈએ તો નિત્યો નિત્યાનામ ચેતનસ ચેતનાનામ. તો આને કહેવાય સૂત્ર. નિત્યો નિત્યાનામ ચેતનસ ચેતનાનામ એ શેના માટે વપરાય છે? કોઈને ખ્યાલ છે? આપણે જાણી ગયા. હરે કૃષ્ણ. તો એના માટે શું, આપણે જે લાંબી આત્માની જે ભગવાન અને જીવ એ અલગ અલગ છે. જીવ જે છે, આત્મા છે, એ ભગવાનનો અંશ છે. હા, તો આપણે એના માટે કેવું હોય, અને ભગવાન અને જીવ ગુણોમાં એક સમાન છે, પરંતુ માત્રામાં સમાન નથી. હા, તો એને સમજાવવું હોય તો આપણે શું કહીએ? નિત્યો નિત્યાનામ ચેતનસ ચેતના નામ. એને ભગવાન અને જીવ અનાદિકાળથી અસ્તિત્વમાં છે. તો આ બધાને શોર્ટ ફોર્મમાં સમજાવવું હોય તો આપણે આ રીતે સમજાવી શકીએ. અચિંત્ય ભેદાભેદ કહી શકાય ને માતાજી? જીવ અને ભગવાનનો કમ્પેરિઝનમાં હા, આવી શકે, એક રીતે આવી શકે. હા, જી પ્રભુ. હરે કૃષ્ણ. તો એવી જ રીતે સેમ વે ભાગવતમ, શ્રીમદ ભાગવતમ જે છે એ શ્લોકો સોરી, ક્ષમા કરજો. તો શ્રીમદ ભાગવતમ જે છે એ ઉપનિષદો, પુરાણો અને વેદોનું શોર્ટ ફોર્મ છે શ્રીમદ ભાગવતમ. હા, વ્યાસદેવજીએ આપણે આગળ જોઈશું કેવી રીતે શ્રીમદ ભાગવતમ આવ્યું અસ્તિત્વમાં. તો એ શોર્ટ ફોર્મ છે, એટલે કે સૂત્રના રૂપમાં. પહેલા તો વૈદિક કાળમાં સૂત્રના રૂપમાં હતું શ્રીમદ ભાગવતમ, ચતુશ્લોકી ભાગવતમ. હવે ત્યારે બ્રહ્માજી તો ભગવાને જે કહ્યું ચતુશ્લોકી ભાગવતમ, એ બ્રહ્માજી તો સમજી ગયા હતા. હા, કેમ કે બ્રહ્માજી સૌ પ્રથમ જીવાત્મા છે આપણા. હા, અને ઉચ્ચ કોટીના ભગવાનના ભક્ત છે. હવે આપણને જો સમજવું હોય તો આપણા માટે, કળિયુગના જીવો માટે વ્યાસદેવજીએ ખૂબ સુંદર રીતે બધી આ વેદો, પુરાણો, ઉપનિષદોને બધા વિભાજિત કર્યા, અને આપણે કળિયુગના જીવ માટે આ શ્રીમદ ભાગવતમ આપણી પાસે આવ્યું. હરે કૃષ્ણ. માતાજી, ચારે વેદ સાર છે, પંચમ વેદ કહેવામાં આવે છે ભાગવતમને. હા જી માતાજી, હું એના ઉપર જ આવી રહી છું આગળ. તો એ રીતે આપણી પાસે સૂત્રના રૂપમાં આવ્યું, એટલા માટે શ્રીમદ ભાગવતમને વેદાંત સૂત્ર પણ કહેવામાં આવે છે. કેમ કે આ શ્રીમદ ભાગવતમ જે છે આ બધાનો સાર આપી દીધો છે શ્રીમદ ભાગવતમમાં વ્યાસદેવજીએ. તો એટલા માટે સૂત્ર કહેવાય છે શ્રીમદ ભાગવતમને. તો હવે કૂર્મ પુરાણ, વાયુ પુરાણ, ભાગવત પુરાણ આપણને સમજાવે છે કે સૃષ્ટિની શરૂઆતમાં સર્વોચ્ચ ભગવાન શ્રી કૃષ્ણ એ બ્રહ્માજીને વેદ આપ્યા હતા, અને પ્રથમ જન્મેલા જીવ હતા બ્રહ્માજી. હવે લાંબા ધ્યાન પછી શુદ્ધ થયેલા બ્રહ્માજીને, તપ કર્યા પછી બ્રહ્માજીને
આધ્યાત્મિક જગતમાં ભગવાન દિવ્ય વાંસળી વગાડતા ભગવાન કૃષ્ણના દર્શનથી ધન્યતા પ્રાપ્ત થઈ અને આ કૃષ્ણની ભગવાનની વાંસળીનો જે દિવ્ય ધ્વનિ જે છે આ ભૌતિક જગતમાં ઓમ તરીકે પ્રવેશ્યો. આ બધું 12મા સ્કંદમાં ખૂબ સુંદર રીતે સમજાવેલું છે. તો આ પ્રથમ દૈવી ધ્વનિ જે છે એ બ્રહ્માજીના કાનમાં પ્રવેશ્યો અને એમના હૃદયને પ્રકાશિત કર્યું. અને આ ગાયત્રી મંત્રો અને વેદ તરીકે આ દિવ્ય ધ્વનિ જે છે એ બ્રહ્માજીના 4 મુખોમાંથી બહાર આવ્યો. એટલા માટે આપણે જોઈએ છીએ કે જે શ્રીમદ ભાગવતમનો જે પહેલો શ્લોક છે એ ગાયત્રી મંત્રથી શરૂઆત થાય છે. ધીમહિ શબ્દ આવે છે. જન્માદસ્યથી શરૂઆત થાય છે. અને ગુરુ શિષ્ય પરંપરાની અખંડ સાંકળ દ્વારા વેદોનું જે આ જ્ઞાન છે એ પેઢી દર પેઢી ઉતરી આવ્યું અને કળિયુગ તરીકે ઓળખાતા આ વર્તમાન સમયગાળામાં આ વેદોને 4 ભાગમાં વહેંચવામાં આવ્યા. તો વ્યાસદેવજીએ દ્વાપર યુગના અંતથી કળિયુગની શરૂઆત સુધી વૈદિક સાહિત્યનું સંકલન કર્યું. અને જેવી રીતે 4 જે યુગો છે એનું કાળચક્ર એક પછી એક આવે છે, એવી જ રીતે સત્યયુગમાં વૈદિક સાહિત્યના વિસ્તરણની કોઈ જરૂર હતી નહીં, કારણ કે ત્યારે લોકો શાંતિપૂર્ણ હતા, પવિત્ર હતા, દીર્ઘાયુ હતા અને ઓમનો જાપ કરતા હતા અને એમાં તમામ વૈદિક મંત્રોનો સમાવેશ થતો હતો. અને એ પછી ત્રેતાયુગમાં 25% આધ્યાત્મિક વૃત્તિની ખોટ થવા લાગી. એ પછી દ્વાપર યુગમાં 50% આધ્યાત્મિક જે ચેતના છે એ લુપ્ત થવા લાગી મનુષ્યોમાં. અને આપણે જોઈએ છે કે અગાઉના યુગોમાં જ્યારે લોકો જે હતા એ શ્રુતિધર હતા. શ્રુતિધર એટલે કે જેઓ ફક્ત એક જ વાર સાંભળી અને દરેક વાતને યાદ રાખતા હતા. અને આમ વેદો જે છે આ બધું જ્ઞાન જે છે એક પેઢીથી બીજી પેઢી સુધી યથાવત રીતે પ્રસાર થયા. પરંતુ કળિયુગમાં લોકો જેને કહેવાય ને કે શ્રીમદ ભાગવતમનો 1.1.10 આપણને સમજાવે છે કે કળિયુગમાં લોકો ઝઘડાખોર, આધ્યાત્મિક રીતે આળસુ, ગેરમાર્ગે દોરાયેલા, કમનસીબ અને હંમેશા માનસિક રીતે અસ્વસ્થ રહેશે. તો આપણે જોઈએ છે કે આજકાલ આપણે નાની માહિતીને સંગ્રહ કરવાને આવશ્યકતા અનુસાર પુસ્તકો, ઈ બુક, સર્વર અને ક્લાઉડની જરૂર પડે છે આપણને યાદ રાખવા માટે. તો આપણી આ ક્ષીણ થતી સ્મરણ શક્તિનું આ પ્રતિબિંબ છે. તો વ્યાસદેવજીએ પ્રેમપૂર્વક વેદોને ઘણી શાખાઓ અને પેટા શાખાઓમાં વિભાજિત કરવાની મહેનત કરી અને એટલા માટે આપણને આ યુગના લોકો એ સરળતાથી સમજી શકે એના માટે એનું વિભાજન કર્યું. તો એવી રીતે આ વેદોનું જ્ઞાન જે છે એ પછી વ્યાસદેવજીએ પહેલા તો પ્રથમ 4 વેદ લખ્યા. ત્યારબાદ તેમણે 5મા વેદ તરીકે પુરાણો અને ઇતિહાસોનું સંકલન કર્યું. આપણે જોઈએ છે કે મહાભારત અને રામાયણ જે છે એને ઇતિહાસ કહેવામાં આવે છે. ઇતિહાસ એટલે ઇતિહાસ એટલે કે જે પાસ્ટમાં થઈ ગયેલું છે તે. અને એ પછી વ્યાસદેવે આ વેદાંત સૂત્રની રચના કરીને જેમાં ગહન જ્ઞાનને સંક્ષિપ્ત સૂત્રોમાં પ્રસ્તુત કરવામાં આવ્યું. અને આખરે પછી આપણને આધ્યાત્મિક જ્ઞાનની પરિપક્વતામાં વ્યાસદેવજીએ આ વેદાંત સૂત્ર પરના કુદરતી ભાષ્ય તરીકે શ્રીમદ ભાગવતમ લખ્યું. તો આ આપણું અત્યારે જે શ્રીમદ ભાગવતમ જે છે આપણી પાસે એ રીતે આવેલું છે. તો શ્રીમદ ભાગવતમમાં આપણે જોઈએ કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ની કોઈ વાત જ નથી. શ્રીમદ ભાગવતમમાં આ 4 પુરુષાર્થોની પણ પરે છે શ્રીમદ ભાગવતમ. તો આપણે જોઈએ છે કે લોકો ધર્મ કરે છે તો એ ધર્મ શેના માટે કરે છે? અર્થ કમાવા માટે, પૈસા ધનની લાલસા માટે અલગ અલગ ધાર્મિક કાર્યો કરે છે કે અલગ અલગ પ્રકારના દાન કરે, લોકોને મદદ કરે, પાણી માટે કુવાઓ, જળાશયો, પરબો બંધાવે, હોસ્પિટલ બંધાવે, હોસ્પિટલમાં દાન કરે, અન્નદાન કરે. આ બધું કરતા હોય છે અને એ કરીને મનુષ્ય એમ સમજે છે કે આપણે પુણ્ય કરશું તો સુખી થઈ જશું અને આ બધી ક્રિયાઓને એ ધર્મ માને છે અને પોતાને ધાર્મિક કેવડાવે છે. પરંતુ આપણે જાણી ગયા કે સાચો ધર્મ એ છે કે શાસ્ત્રોમાં આપેલી ભગવાનની આજ્ઞાઓનું પાલન કરવું એ સાચો
ધર્મ છે. તો ભગવાન સાથેના આપણા સંબંધને ભૂલી જવું ને એ મોટામાં મોટો અપરાધ છે એવું આપણા શાસ્ત્રો સમજાવે છે. એ પછી અર્થ પ્રાપ્ત થઈ જાય, એ પછી કામ વાસના મનુષ્ય પૂર્ણ કરે અને કામ વાસનાથી થાકી જાય, શરીરમાં શક્તિ ન રહે, એટલે પછી એને મોક્ષ તરફ આગળ વધવા માટેની ઈચ્છા થાય. તો એટલા માટે વ્યાસદેવજીએ શ્રીમદ ભાગવતમનું નિર્માણ કર્યું અને આ એમની પાકટ અવસ્થામાં એમનું આ શ્રીમદ ભાગવતમનું નિર્માણ થયેલું છે. એ બધું આપણે જાણી ગયા. હવે વેદો, પુરાણો, ઉપનિષદોનું જે નિર્માણ કર્યા પછી પણ આત્માની અવસ્થા ઉપર તેઓ સંતુષ્ટ નહોતા. તો હવે વ્યાસદેવજી, આપણને પ્રશ્ન થાય કે વ્યાસદેવજી પોતે ભગવાનના શક્ત્યાવેશ અવતાર હતા અને તો પણ તેમને અસંતોષની લાગણી થતી હતી, કેમ કે પોતાના કોઈ ગ્રંથમાં એમને ભગવાનની દિવ્ય લીલાઓનું વર્ણન કર્યું હતું નહીં. તો પ્રભુપાદ સમજાવે છે કે શ્રી કૃષ્ણએ આ બાબતની તેમના હૃદયમાં સીધી જ પ્રેરણા કરી અને એથી એમને અસંતોષની, ખાલીપણાની લાગણીનો અનુભવ થવા લાગ્યો. ભગવાને જ પ્રેરણા કરી અને એમને ખાલીપણાનો, અસંતોષની લાગણીનો અનુભવ થવા લાગ્યો. એટલા માટે પ્રભુપાદ સમજાવે છે કે આ ભગવાનની પ્રેમ ભક્તિ વિના બધું જ ખાલી છે. તો આ બધું જો આપણે સમજવું હોય તો 1.1 પોઈન્ટ આપણે જોઈએ કે આ બધું છે ને 1.3.21, 1.3.43 અને આ વ્યાસદેવજી કેવી રીતે વેદો પુરાણોનું વિભાજન કર્યું એ બધું પહેલા સ્કંદના 4થા અધ્યાયમાં 18 થી 33 શ્લોકમાં સમજાવેલું છે. અને પ્રભુપાદે ખૂબ સુંદર શ્રીમદ ભાગવતમને ગ્લોરીફાય કર્યું છે. આ પહેલા સ્કંદના 1, 2 ને 3 શ્લોક આ મંગલાચરણ છે, આપણે જાણીએ છીએ. તો એ આ શ્લોકમાં શ્રીમદ ભાગવતમને ખૂબ સુંદર રીતે ગ્લોરીફાય કર્યું છે. તો ફરીથી આ 3 શ્લોક વાંચવા જોઈએ અને પહેલા સ્કંદના 4થા અધ્યાયના 18 થી 33 શ્લોક પણ બધા વાંચજો. ખૂબ સુંદર રીતે બધું જણાવેલું છે પ્રભુપાદે. તો આજની જે મેં નોટ છે ને આ બધા શ્લોકો વાંચીને કરેલી છે. ખૂબ સુંદર છે. તમે બધા પણ હોમવર્ક કરજો અને વાંચજો. તો આ બધું પ્રભુપાદે આ રીતે સમજાવ્યું છે કે એમને ખાલીપણાની લાગણી પણ એ ભગવાનની પ્રેરણાથી થયેલી છે. અને એ પછી નારદજી તો એમની સામે આવે છે અને એ નારદજી તો નિમિત્ત માત્ર છે. હવે એમના ગુરુ નારદજી આવે છે અને પૂછે છે, ત્યારે નારદજી કહે છે કે લોક કલ્યાણ ત્યારે જ થશે જ્યારે તમે એવા ગ્રંથની રચના કરશો જેમાં કૈતવ ધર્મ નહીં હોય. એટલે કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ એ કૈતવ ધર્મ કહેવાય છે. તો એટલે કે સકામ કર્મો વડે ઢંકાયેલો ધર્મ, ચીટિંગ રિલિજિયન. એટલામાં એ શું કહેવાય કે કંઈક મેળવવા માટે, આપણી ઈચ્છાઓની પૂર્તિ કરવા માટે જે કર્મકાંડ કરીએ કે જે કર્મ કરીએ એને સકામ કર્મ કહેવાય. તો આ બધું વેદોમાં સમજાવેલું છે. વેદોમાં બધું જ જ્ઞાન છે. તો વેદોમાં તો ધનની પ્રાપ્તિ માટે કયા યજ્ઞ કરવા, પુત્ર પ્રાપ્તિ માટે શું કરવું, સ્વર્ગ પ્રાપ્તિ માટે શું કરવું, એ બધું જ આપેલું છે. અને વેદોમાં તો એ સાર પણ છે કે વેદોનો સાર શું છે? વૈદૈશ્ચ સર્વે અહમ રહમેવ વેદ્યો. ભગવાન કહે છે કે મને જાણવું એ જ વેદોનો સાર છે. પરંતુ આપણે ભગવદ્ ગીતામાં પણ આપણે જાણી ગયા કે કંઈ પણ કરીએ એ ભગવાનની પ્રસન્નતા માટે કરવું જોઈએ. તો નારદજી વ્યાસદેવજીને કહે છે કે તમે એવા ગ્રંથની રચના કરો કે ભગવાન શ્રી કૃષ્ણની તરફ પ્રેમની પ્રાપ્તિ થાય. તો આપણે જે પહેલા સ્કંદનો 2 શ્લોક જે જોઈએ છે, આપણે ગાઈએ છીએ મંગલાચરણમાં, ધર્મ પ્રોજિત કૈતવોત્ર પરમો નિર્મત્સરાણમ સતામ. તો એ આપણે જાણી ગયા છે એ શ્લોક. તો પરમો નિર્મત્સરાણામ સતામ, જે વ્યક્તિ એ ગ્રંથનું ચિંતન મનન કરે, વાંચન કરે, નિત્યમ ભાગવત સેવાયા કરે, એ નિર્મત્સર થઈ જાય. નિર્મત્સર થવું એટલે કે શુદ્ધ હૃદય વાળો થઈ જાય. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર એનામાંથી
નીકળી જાય અને એ ભગવાનની પ્રાપ્તિ કરી શકે એવા ગ્રંથની તમે રચના કરો. વેદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયો ન મૂલનમ. તો આ ધર્મ પ્રોજિત કૈતવોત્ર, તો આ શ્લોકમાં જે આ શબ્દો છે, વેદ્યમ એટલે કે સમજી શકાય તેવું, વાસ્તવ મતલબ વાસ્તવિક જ્ઞાન, શિવદમ એટલે કે કલ્યાણકારી જ્ઞાન, અને તાપત્રય એટલે કે ત્રણેય પ્રકારના દુઃખોનું મૂલનમ નાશ કરનારું. તમે એવા ગ્રંથની રચના કરો કે સમજી શકાય એવું હોય, સત્યનું વાસ્તવિક જ્ઞાન હોય, કલ્યાણકારી હોય, ત્રણેય પ્રકારના તાપોનું દમન કરનારું હોય. અને એ પછી વ્યાસદેવજી જે છે શ્રીમદ ભાગવતમની રચના કરે છે. તો જ્યાં સુધી આપણું મન અને હૃદય જે છે એ હૃદયમાંથી આ બધું નીકળી ન જાય ત્યાં સુધી આપણે ભગવતધામ પહોંચી શકતા નથી. તો મત્સર છે, દ્વેષ છે, જ્યાં સુધી આપણા હૃદયમાં, ત્યાં સુધી આપણે વૈકુંઠ ધામ પ્રાપ્ત થતું નથી. તો શ્રીમદ ભાગવતમ જે છે એ મુક્તાત્માઓ માટે તો શુભંકર છે, પણ આપણા જેવા જીવાત્માઓ માટે પણ શુભંકર છે. તો આપણે જો એ જાણી ગયા કે સુખદેવ ગોસ્વામી જે છે એ મુક્તાત્મા હતા, 16 વર્ષ સુધી માના પેટમાં રહ્યા, અને એમના પિતાશ્રી વ્યાસદેવજીને કહે છે કે ભાઈ હું બહાર નીકળીશ તો માયાના પાશમાં જકડાઈ જઈશ. ત્યારે વ્યાસદેવજી ભગવાનને બોલાવે છે અને ભગવાન પ્રોમિસ આપે છે સુખદેવજીને કે ના, તમે બહાર આવો, તમને માયા પકડી નહીં શકે. ત્યારે સુખદેવજી બહાર આવે છે, પણ બહાર આવીને પણ તરત એ ઘરમાં રહેતા નથી, અને ભગવાનની પ્રાપ્તિ માટે નીકળી જાય છે. ત્યારે વ્યાસદેવજી પુત્ર પુત્ર હે પુત્ર કરીને એમની પાછળ જાય છે, પરંતુ સુખદેવજી સાંભળતા નથી. અને એ પછી વ્યાસદેવજી એમના શિષ્યોને મોકલે છે એમને ઘરે પાછા બોલાવવા માટે. અને આ શિષ્યો જે છે એ ભાગવતમના શ્લોક બોલે છે, અને એ શ્લોક સાંભળી અને સુખદેવજી જે છે એ ઘરે પાછા ફરે છે. અને સુખદેવજી એ પછી વ્યાસદેવજી પાસેથી શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરે છે. તો બધાને કોઈને ખબર છે કે એમના જે શિષ્યો હતા એ કયો શ્લોક બોલ્યા હતા, અને આ સુખદેવજી એ શ્લોક સાંભળી અને ઘરે પરત ફર્યા હતા? હરે કૃષ્ણ માતાજી. 2.23 અહો બકીયમ સ્તન કાલકૂટમ વાળો શ્લોક. અને બીજો છે પેલું ભૂલી ગઈ, વરહા પીડમ નતવર વપુ, એ શ્લોક. 2 શ્લોક બોલ્યા. યસ, બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. યસ. અહો બકીયમ સ્તનકાલકૂટમ જિગાંસપાય યતપ્ય સાધ્વી લેભે ગતિમ ધ્રાત્યુચિતામ તતોન્યમ કમ વા દયાલુમ શરણમ વ્રજેમ. ખૂબ સુંદર 2 શ્લોકો બોલ્યા. અને પછી આ શ્લોક સાંભળી, હવે શ્રીમદ ભાગવતમના શ્લોક સાંભળી અને સુખદેવજી ઘરે પરત પાછા ફર્યા, અને પછી શ્રીમદ ભાગવતમનું શ્રવણ કર્યું. આપણને બધાને ખબર છે કે સુખદેવજી નિરાકારવાદી, નિરાકારમાં માનતા હતા. તો અહો બકીયમ સ્તન કાલકૂટમ, એવી વ્યક્તિ જે એના સ્તન ઉપર કાલકૂટ જહર લગાવીને આવી અને ભગવાન કૃષ્ણને મારવા માટે જે સ્ત્રી આવી અને એને માતાનો દરજ્જો આપ્યો અને એ સ્ત્રીને ધાત્રીનું સ્થાન પ્રાપ્ત કરાવ્યું, આનાથી વધારે દયાળુ ભગવાન સિવાય બીજું કોણ હોઈ શકે? તો આ બધા શ્લોક સાંભળી, જે પૂર્ણિમા માતાજીએ કહ્યું એ શ્લોક સાંભળી અને સુખદેવજી પરત. તો આ ભાગવતમનું જે છે, આ ભાગવતમ એ મુક્તાત્માઓ માટે તો શુભંકર છે, તો પછી આપણા જેવા જીવાત્માઓ માટે તો શુભંકર રહેવાનું જ છે. તો કહેવાનો પોઈન્ટ એ છે કે ભાગવતમ જે છે મુક્ત આત્માઓને પણ આકર્ષે છે, અને એટલો બધો દિવ્ય ગ્રંથ છે કે સામાન્ય લોકો માટે તો ઔષધિની જેમ કાર્ય કરે છે. તો જે લોકો આપણે બધા ભવરોગથી પીડિત છીએ તેઓ માટે ખૂબ જ શુભંકર છે, એવું પરીક્ષિત મહારાજ પણ આ શ્લોકમાં કહી રહ્યા છીએ. અને વ્યાસદેવજીએ વિવેક બુદ્ધિ ધરાવતી બુદ્ધિમાન વ્યક્તિને ખાતરી આપે છે કે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો સાક્ષાત્કાર ભાગવતમના શ્રવણ દ્વારા કરી શકે છે. તો અને વેદોમાં નિર્ધારિત કરેલા આત્મ સાક્ષાત્કારના વિવિધ પગથિયાઓ મારફત ગયા વગર મનુષ્ય કેવળ ભાગવતમનો સંદેશ ગ્રહણ કરે તો એ પરમહંસના પદ સુધી ઉન્નતિ પામી શકે છે, એવું વ્યાસદેવજી આ શ્રીમદ ભાગવતમમાં ખાતરી આપે છે આપણને.
તો આપણે બધા જોઈએ કે ભાગવતમ અને ભગવદ્ ગીતાની પહેલા શ્રીમદ શબ્દ લાગે છે. શ્રીમદ, શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, શ્રીમદ રામચરિત માનસ. તો આ શ્રીમદ નો અર્થ શું થાય? કોઈને ખ્યાલ છે? શ્રીમદ નો અર્થ તો આપણે પહેલા જોઈએ કે શ્રીમદ, શ્રી એટલે તો બધાને ખબર છે, લક્ષ્મી, સમૃદ્ધિ, યશ, કીર્તિ, સૌભાગ્ય, સૌંદર્ય. અને શ્રીનો બીજો અર્થ થાય છે તો ભક્તિ, અને શ્રીનો અર્થ થાય છે રાધા. રાધા એટલે ભક્તિ, પ્યોર ડિવોશનલ સર્વિસ. તો આ ત્રણેયથી જે યુક્ત છે એ શ્રીમદ. શ્રીમદ શ્રીયા યુતમ એટલે કે શ્રીથી જે યુક્ત છે તે. તો આ બધા ગ્રંથોમાં આધ્યાત્મિક ચર્ચા છે. તો આ આપણું ધન છે, આ વૈષ્ણવોનું ધન છે શ્રીમદ ભાગવતમ અને શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભાગવતમ પુરાણ તિલકમ યદ વૈષ્ણવા નામ ધનમ. તો આ વૈષ્ણવોનું ધન છે, આપણું સાચું ધન શ્રીમદ ભાગવતમ છે. જો શ્રીમદ ભાગવતમનું ખાલી શ્રવણ કરશું તો પણ ભગવાન પાસે આપણે પહોંચી શકીશું. તો આપણી પાસે ભાગવતમ છે તો એનો મતલબ છે આપણી પાસે ભગવાન છે. તો જેની પાસે ભગવાન છે એના જેવો બીજો ધનવાન બીજો કોણ હોઈ શકે? કેટલી ખૂબ સુંદર વાત કહી છે. તો આપણે જે આ શ્લોક જોયો, ધર્મ પ્રોજિત કૈતવોત્ર પરમો શ્રીમદ નિર્મલ સરાણામ સતામ. તો શ્રીમદ ભાગવતે મહામુનિ કૃતે કિમ વા પરૈર ઈશ્વર. તો આ શ્લોકના શબ્દોના અર્થમાં શ્રીમદનો અર્થ સુંદર બતાવેલો છે પ્રભુપાદે. આ બધા જોજો શબ્દોના અર્થ પણ આપણે એના ઉપર ધ્યાન કરવું જોઈએ. તો આ ગ્રંથનું આધ્યાત્મિક સૌંદર્ય એટલું બધું છે કે આ ગ્રંથનું જે એમાં એકવાર પણ પ્રવેશ કરે, એનો સ્વાધ્યાય કરે, નિત્યમ ભાગવત સેવાયા કરે, તો તમે બીજું કંઈ વાંચશો, શ્રવણ કરશો એના સિવાય એમાં રુચિ જ નહીં આવે. એટલું બધું સૌંદર્ય છે શ્રીમદ ભાગવતમનું. તો ભાગવતમમાં જે ભક્તોને સૌંદર્ય દેખાય છે એ અન્યત્ર બીજા કશામાં હોતું નથી. તો જેને શ્રી કૃષ્ણનું સૌંદર્ય મનમાં વસી ગયું, એને જગતનું બીજું કોઈ સૌંદર્ય મોહિત કરી શકતું નથી. એટલે તો આપણે દોડીને માયાપુર જઈએ છીએ, હે ને? વૃંદાવન જઈએ, રાધા ગોપીનાથના દર્શને જઈએ, નાથ દ્વારા જઈએ, અને હવે પાછા દ્વારકા જવાના છીએ, હે ને? બધાનું રજીસ્ટ્રેશન થઈ ગયું ને દ્વારકા માટેનું? હરે કૃષ્ણ. હા, થઈ ગયું માતાજી. યસ, ખૂબ સરસ, ધન્યવાદ પ્રભુ. તો આ છે કાળો છે પણ કામણગારો છે, હે ને? બધાને મોહી લે છે, બધાના મન મોહન કરે છે. તો શ્રીમદ ભાગવતમ એ શ્રી કૃષ્ણનું વાંગમય સ્વરૂપ છે, અને તેને યમ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષ વર્તતે હરે હે. શ્રીમદ ભાગવતમ એ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે, શબ્દ ગ્રંથાવતાર છે. ભાગવતમનું શ્રવણ કરવામાં, વાંચન કરવામાં, ભાગવતમ ઉપરની ગુરુઓની, આચાર્યોની ટીકાઓ સાંભળવામાં જે આનંદ આવે ને, અને સુખ મળે એવું સુખ બીજા કશામાં છે નહીં. તો આ એક અનુભવ કરવાની વાત છે, એક્સપિરિયન્સનો વિષય છે. જેમ જેમ આપણે આ શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરીએ, એને એક્સપિરિયન્સ કરીએ, એનો અનુભવ કરીએ, ત્યારે આ વસ્તુ આપણને સમજાય છે. તો શ્રી એટલે રાધા, રાધા એટલે ભક્તિ, પ્યોર ડિવોશન. શ્રીમદ ભાગવતમ એટલે પ્યોર ડિવોશનલ સર્વિસ. અને શ્રીમદ ભાગવતમ આપણે જોઈએ ને કે બધા જે પ્રશ્નો પરીક્ષિત મહારાજ પ્રશ્નો કરે છે કે તમે હવે આ મને સમજાવો. આ જેમ પહેલા શ્લોકમાં આપણે જોયું કે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો, એ પછી જેમ જેમ આગળ જાય છે ને ભાગવતમ, એમ શ્રી પરીક્ષિત મહારાજ કહેશે સુખદેવજીને કે હવે તમે મને વિદુરજી અને મૈત્રીય ઋષિનો જે સંવાદ થયો એ મને સમજાવો. એમને કેવી રીતે જ્ઞાન મળ્યું વિદુરજીને, એ પછી વિદુરજી અને ઉદ્ધવજીનો સંવાદ જે થાય છે, તો હવે મને એ સમજાવો. એ પછી આ બ્રહ્માજી ને નારદજી વિશેના સંવાદમાં એમને પ્રશ્ન કર્યા. તો આખું ભાગવતમ જે છે પ્રશ્ન ઉત્તર અને ભક્તો, ભગવાન અને ભક્તોના સંવાદ
નું જે આ ગ્રંથ છે ખૂબ સુંદર છે. તો શ્રીમદ ભાગવતમ માટે હજી ઘણું બધું કહી શકાય. હા, સમયની આપણી પાસે મર્યાદા છે, તો આ બધું શ્રીમદ ભાગવતમમાં પ્રભુપાદે 1.1 ના પહેલો, બીજો અને ત્રીજા શ્લોકમાં શ્રીમદ ભાગવતમ માટે ખૂબ સુંદર સમજાવેલું છે. એ પછી વ્યાસદેવજીએ વેદોનું સંકલન કેવી રીતે કર્યું, કેવી રીતે વિભાજિત કર્યા અને એમના કયા શિષ્યોને કયા વેદના વિભાજનનું સંકલન આપ્યું, એ બધી જ માહિતી જે છે એ 1.4.18 to 33 માં આપેલી છે. અને પ્રભુપાદે ખૂબ સુંદર રીતે સમજાવ્યું છે. 12મા સ્કંધમાં તો ખૂબ ડિટેલમાં વર્ણન આપેલું છે. તો આ બધું આપણે જાણવું જોઈએ. તો આજના શ્લોકમાં 2 શબ્દો પણ ખૂબ મહત્વના હતા. એતદ વેદિતુમ ઈચ્છામિ તત્વમ તત્વવિદામ્બર. તો તત્વમ એટલે એ કોના માટે વપરાયો છે? તત્વમ, હરે કૃષ્ણ. ભગવાન માટે કે ભગવાનને જાણવા માટે? યસ પ્રભુજી, બરાબર છે. તત્વમ પરમ સત્ય. જો આપણે છે ને શબ્દોના અર્થ છે એને પણ આપણે સમજવાના છે. તો તત્વમ એટલે કે પરમ સત્ય. અને તત્વ વિદામ એટલે કે પરમ સત્યને જાણનારાઓમાં. તો જે ભગવાનના ભક્તો છે, જે ભગવાનને તત્વથી જાણે છે, એને તત્વ વિદામ કહેવામાં આવે છે. તો ભગવાનના ભક્તો જે ભગવાનને તત્વથી જાણે છે, એમાં કોણ કોણ આવે? હજી આપણે બધા તો જીવાત્માઓ આપણે બધા ભગવાનને સમજી રહ્યા છે, હે ને? તો તત્વ વિદામ એટલે કે સુખદેવજી, નારદજી, આપણા શીલા પ્રભુપાદજી, એ ભગવાનને તત્વથી જાણતા હતા. અને એ તત્વને જાણવું એટલે શું? ભગવદ્ ગીતામાં ભગવાન શ્લોક દ્વારા આપણને સમજાવે છે, જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ પુનર્જન્મ ન વિદ્યતે ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. શું કે છે ભગવાન? જે મને તત્વથી જાણી લેશે એ પુનર્જન્મ એનો થશે નહીં, એ પાછો ફરશે નહીં ભૌતિક જગતમાં. તો આ ભગવાનને તત્વથી જાણવું એટલે શું? હરે કૃષ્ણ. તત્વથી જાણવું એટલે શું કહેવાય? એટલે ભગવાનના ગુણગાન વિશે અને ભગવાનની દરેક માહિતી વિશે જાણવું, એ ભગવાનને તત્વથી જાણવું. હા, ખૂબ સરસ પ્રભુ. હરે કૃષ્ણ. તો આપણે આ શ્રીમદ ભાગવતમ શીલા પ્રભુપાદ આપણા માટે લઈ આવ્યા. તો એમાં આપણને માહિતી છે કે ભગવાનને તત્વથી બતાવેલા છે. તો એમાં આપણે ઘણા બધા પોઈન્ટ લઈ શકીએ. તત્વથી જાણવું એટલે કે ભગવાન સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ છે. ભગવાન કોઈ ઐતિહાસિક પુરુષ નથી. સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. અને એમનાથી જ બધું ઉદ્ભવ થયેલું છે. દેવી દેવતાઓ પણ જે બધા છે એ બધા જ ભગવાનમાંથી ઉત્પન્ન થયેલા છે, ભગવાનમાંથી પ્રગટ થયેલું છે બધું જ, જે આપણે જોઈ રહ્યા છીએ. એ પછી બીજું પણ પોઈન્ટ લઈ શકીએ, ભગવાનનું શરીર જે છે એ ચિન્મય છે. આપણા જેવું શરીર નથી ભગવાનનું. ભગવાનને જન્મ મૃત્યુ નથી. ભગવાન પ્રગટ થાય છે. તો આ બધા જે પોઈન્ટ છે, ભગવાન નિરાકાર નથી, વ્યક્તિ સ્વરૂપમાં છે. મૂળભૂત સ્વરૂપ સચ્ચિત અને આનંદ છે, સચ્ચિદાનંદ છે, એ પણ લઈ શકાય ને માતા? હા, યસ પ્રભુ. બધા જ પોઈન્ટ આમાં કવર થઈ શકે. તો આપણા માટે તો શીલા પ્રભુપાદે કેટલું બધું સુંદર રીતે આ બધું આપણને સમજાવ્યું. હજી બી આપણે જો જ્યારે ક્યારેક બહાર મળવાનું કોઈને થાય તો આ બધી વસ્તુઓ કોઈ જાણતું જ નથી. હજી પણ ઘણા બધાની સાથે જો ચર્ચાઓ થાય તો આ બધાને એમ જ થાય કે ભાઈ ભગવાન તો ઐતિહાસિક પુરુષ હતા. ભગવાને પારધીનું બાણ વાગ્યું અને ભગવાન મરી ગયા. આવી બધી જો ચર્ચાઓ બહાર પણ હજી ચાલતી હોય છે. તો આ ભગવાન વિશે જાણ જે છે એ હજી પણ લોકોમાં નથી.
અને આપણે જ્યારે બહાર બધાને મળીએ કરીએ, બધાની સાથે મળીએ ને બધાને જ્યારે જાણીએ ત્યારે ખબર પડે કે હજી પણ લોકોમાં આ શ્રી કૃષ્ણનું જ્ઞાન હજી નથી. આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણે આ શ્રીમદ ભાગવતમ, શ્રીમદ ભગવદ્ ગીતાના ક્લાસમાં આવી ગયા છે, નામાનિષ્ઠા પ્રભુની સાથે જોડાઈ ગયા છીએ, તો આ ભગવાનને તત્વથી જાણી શકીએ છીએ. તો આ ભગવાનની કૃપા છે આપણા ઉપર. તો ભગવાનને બ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વરૂપમાં આપણે જાણી શકીએ છીએ. અને બીજું એ કે મુક્તિ આપવાવાળા, મોક્ષ આપવાવાળા ભગવાન જ છે, પરંતુ ભગવાનના ભક્તો જે છે એ મુક્તિ કે મોક્ષની આગ્રહ રાખતા નથી. ભગવાનના ભક્તને શું જોઈએ છે? ભગવાનના ચરણ કમળોની સેવા જ જોઈએ છે ભગવાનના ભક્તોને. તો આ બધું જે છે તત્વથી જાણવું, એટલે આ જે આપણને પ્રભુપાદે આ કૃષ્ણનું જે જ્ઞાન જે છે આપણા સમક્ષ લઈ આવ્યા, તો આપણા ઉપર એમની પણ, ગુરુની પણ ખૂબ મોટી કૃપા છે. તો આપણે આ ભગવાનને જાણી શકીએ છીએ. તો આ સાથે આજના ક્લાસનો આપણે એન્ડ કરશું. હજી શ્રીમદ ભાગવતમ ઉપર ઘણું બધું બોલી શકાય એવું છે, પણ આપણી પાસે સમયની મર્યાદા છે. શ્રીમદ ભાગવતમ જે સત્યયુગમાં પરમ સંગીતા કરીને ઓળખાતું હતું, પરમ સંગીતા, સાત્વત સંગીતા તરીકે ઓળખાતું હતું. અને એ પછી જ્યારે વ્યાસદેવજીએ બધા વેદોનું વિભાજન કર્યું અને એ બધું જે ધીરે ધીરે વર્ણાશ્રમનું પણ જેને કહેવાય ને કે બધા વિભાજન થતા ગયા અને પછી અલગ અલગ ધર્મો આવતા ગયા. સત્યયુગમાં અને વૈદિક કાળમાં બધા એકાયન હતા, એટલે કે એક જ ધર્મ હતો. પરંતુ આપણે અત્યારે પણ જોઈએ છીએ કે ધર્મના ફાંટા થતા ગયા, બધા અલગ અલગ, અને બધા અલગ અલગ જે પણ એ આપણે જે ધર્મ છે એ સનાતન ધર્મ કહેવાય છે. એક જ ધર્મ, ભગવાન ઈશ્વર એક જ છે. એ ધર્મ આપણે અને ભગવાનની આજ્ઞાઓનું આપણે પાલન કરવાનું છે. તો આ સાથે આપણે ક્લાસનો એન્ડ કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. હરે કૃષ્ણ, બધા બોલજો સાથે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, સાદર પ્રણામ. સાદર પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ. સુદામા સેવામાં જોઈ લઈએ આપણે. વિમલા પ્રજરાણી માતાજી, અર્ચના ચૌહાણ માતાજીએ સુદામા સેવા કરી છે. એ ઉપરાંત સ્વાતિ કરકર માતાજી અને દીપ્તિ માતાજી સેવા કરેલી છે. જી. તો આ બધા જ માતાજી અને ભક્તોને ભગવાન એમની નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ કરાવે અને શુદ્ધ ભક્તિમય સેવા તરફ આગળ વધે એવી આપણે અભિલાષા કરીએ, અને ભગવાનની એમના ઉપર કૃપા થાય ખૂબ ખૂબ એવી આપણે અભિલાષા સાથે એમના બધા માટે આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ દંડવત પ્રણામ.